સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવી બટેટાની નવી વાનગી। તો ગાર્લિક બ્રેડ કે પોટેટો વેજીસ ભૂલાવી દે એવી ટેસ્ટી એવી આ વાનગી છે અને એકદમ ઝટપટ સિમ્પલ રીતે બની જશે। બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। તો આપણે ચીલી ગાર્લિક પોટેટોઝ બનાવીશું। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો એના માટે પ્રેશર કુકરમાં 12 થી 13 બટેટા, તો એકદમ નાના નથી, મીડિયમ એવા છે અને વજનમાં 300થી 400 ગ્રામ વચ્ચે નાની નાની બટેટીઓ છે। એમાં 1 કપ પાણી અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 3 વિસલ કરી લઈશું। તો બટેટી નાની હોય એટલે જલ્દીથી બફાઈ જશે, તો ધ્યાન રાખીને બાફવાનું, વધારે ન બફાઈ જાય એ ધ્યાન રાખવાનું। પ્રેશર નીકળી જાય એટલે બધા બટેટાની છાલ ઉતારી લઈશું અને વચ્ચેથી આ રીતે 2 એના ભાગ કરી લઈશું। બહુ નાની બટેટી હોય તો આખી તમે રહેવા દો તો પણ ચાલે, હું એના 2 પીસીસ કરી રહી છું। હવે ચીઝી ચીલી ગાર્લિક પોટેટો બનાવવા માટે એક પેન લેશું અને પેન હલકી ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું બટર અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। હલકું આ રીતે 2 ગરમ થઈ જાય એટલે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું લસણ, તો મેં ચોપરમાં ઝીણું કરેલું લસણ, અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને થોડું લસણ સતરાય એટલે 2 લીલા મરચાંના સ્લાઇસ ઉમેરી દઈશું। તો મોળા લીલા મરચાંના સ્લાઇસ લેવાના છે અને આપણે એને 2 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળીશું। તો લસણનો કલર નથી બદલાવા દેવાનો, એની કચાશ દૂર થાય ત્યાં સુધી જ આપણે એને સાતળીશું। તો લગભગ હવે લસણને સતળાતા 2 મિનિટ જેવું થઈ ગયું છે। હવે બાફેલા બટેટાના જે 2 ભાગ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું। સાથે 2 ટીસ્પૂન જેટલા ઇટાલિયન સિઝનિંગ, તો જે પિઝા સાથે આવે એ મેં 2 પેક ઉમેર્યા। સાથે 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને એકદમ હળવા હાથે મિક્સ કરીશું। 2 મિનિટ જેવું બટેટાને સાતળી લઈશું। તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે ઉછાળી અને બટેટાને તમારે સાતળી લેવાના। થોડા રીતે સતળાઈ જાય એટલે આપણે આ રીતે બટેટામાં લીલા ધાણા ઉમેરી દઈશું। તો 2 મિનિટ પછી લીલા ધાણા ઉમેરવાના, મિક્સ કરી દઈશું જેન્ટલી આ રીતે। અને હવે 1/2 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલું મીઠું, તો બટરમાં પણ મીઠું હોય, તમારે સ્વાદ પ્રમાણે ઓછું લાગે તો ઉમેરી દેવાનું। મિક્સ કરી દઈશું અને હવે બટેટા આ રીતે એકદમ સારી રીતે સતળાઈ ગયા છે અને એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે બટેટાને આ રીતે આપણે વચ્ચે લઈ લઈશું, બધા બટેટાને, અને એના પર આપણે ચીઝ ખમણી દઈશું। તો અહીંયા પ્રોસેસ ચીઝ પણ તમે વાપરી શકો છો, મોઝરેલા, ચેડાર ચીઝ, જે પણ તમારા પાસે ચીઝ હોય એ તમારે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું ખમણી લેવાનું। તો ચીઝ ઓપ્શનલ છે, તમે ચીઝ વગર પણ ખાશો તો પણ ટેસ્ટી લાગશે। ચીઝ ખમણાઈ જાય એટલે ઉપર થોડા ચીલી ફ્લેક્સ અને ઇટાલિયન સિઝનિંગ જે પિઝા સાથે આવે એ જ હું વાપરી રહી છું આ રીતે, અને થોડા લીલા ધાણા ઉમેરી અને ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ કે ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું। તો લગભગ મેં 4-1 મિનિટ જેવું થવા દીધું અને એકદમ ટેસ્ટી એવા અને એકદમ સારી એવી સુગંધ આવી રહી છે, તૈયાર થઈ ગયા છે। નીચેથી એકદમ ક્રિસ્પી અને ઉપરથી એકદમ ચીઝી એવા આવા બટેટા તમે ક્યારેય નહીં ખાધા હોય, એકલા જ ખાવામાં બહુ સારા એવા લાગે। તમે જો પાસ્તા બનાવ્યા હોય તો સાઈડમાં સર્વ કરી શકો છો, એવા આવા ચીઝી પોટેટો તમે જોઈ શકો છો। ગરમ ગરમ હશે ત્યારે એકદમ ટેસ્ટી એવા અને નીચેથી ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે। તો તરત જ ગરમ ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢો અને મેયોનીઝ કે ટમાટો કેચઅપ સાથે તમે સર્વ કરી શકો છો, પણ એકલા જ ખાશો તો પણ બહુ ટેસ્ટી એવા લાગશે। તો બટેટાની જો આવી નવી વાનગી, તો ચીઝી ચીલી ચીઝ ગાર્લિક પોટેટો આવા ન બનાવ્યા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે। અને જો એકવાર બનાવશો તો આ વાનગી વારંવાર બનાવશો। તો બટેટા તો તમે બહુ જ ખાધા હશે, પણ બટેટાની આવી વાનગી જો ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો। તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।